નમસ્કાર મિત્રો, વેલકમ ટુ યુ વિસે એજ્યુકેશન। આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરવાની છે બહુપદીની અંદર બહુપદીના શૂન્યોના સરવાળા અને બહુપદીના શૂન્યોના ગુણાકાર જ્યારે આપણને આપેલા હોય એના ઉપરથી આપણે બહુપદી કઈ રીતના મેળવી શકીએ તેના વિશે। તો મિત્રો, આ એક સૂત્ર છે, એ સૂત્ર તમે યાદ રાખજો તો તમને બહુ સરળતા રહેશે આ દાખલા ગણવાની અંદર। તો સૂત્ર શું છે? તો સૂત્ર એવું છે કે એક્સ સ્ક્વેર માઇનસ કૌંસની અંદર આલ્ફા પ્લસ બીટા, આનો મતલબ થાય બહુપદીનો સરવાળો, અને કૌંસની બહાર એક્સ ગુણાકારની અંદર છે પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા, આનો મતલબ થાય બહુપદીનો ગુણાકાર। તો મિત્રો, આ સૂત્ર છે એ આપણે દરેક એક્ઝામ્પલની અંદર એપ્લાય કરશું। તો પહેલાં આપણને એક્ઝામ્પલ આપેલો છે 1/4 અને -1। જે પહેલું આપેલું છે એ આપણને બહુપદીનો સરવાળો હશે, પછી આપેલું છે એ બહુપદીનો ગુણાકાર હશે। તો અહીં આપણે લખી નાખીએ આલ્ફા પ્લસ બીટા બરાબર 1/4 અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર -1। મિત્રો, હવે આપણે સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ તો સૂત્ર શું હતું? એક્સ સ્ક્વેર ઓછા કૌંસની અંદર આલ્ફા પ્લસ બીટા, શું છે આલ્ફા પ્લસ બીટા? 1/4। કૌંસની બહાર શું લખશું આપણે? એક્સ પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા, શું છે આલ્ફા ઇન્ટુ બીટા? -1। મિત્રો, જે આપણે કિંમત મૂકીએ છીએ ને આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા માઇનસ બીટાની, આલ્ફા ઇન્ટુ બીટાની, એ બંને આપણે બ્રેકેટની અંદર મૂકશું, જેથી કરીને કોઈ ભૂલ પડે નહીં જો કદાચ માઇનસની અંદર સાઇન આપેલી હોય તો। હવે ફરીથી એક્સનો સ્ક્વેર આપણે એમને એમ રાખશું, માઇનસ આ એક્સ ગુણાશે અંશ જોડે એટલે કે 1 જોડે, તો થઈ જશે એક્સ, નીચે આવશે 4, પ્લસ માઇનસ છે ગુણાકાર શું આવે? માઇનસ આવે, અને મળશે 1। મિત્રો, બીજું એક વખત આની અંદર ધ્યાન એ રાખવાનું છે કે આપણે છેદની અંદર પણ કાંઈ નહીં રાખીએ, મતલબ કે આનું સિમ્પ્લિફિકેશન આપી દેશું, અને સિમ્પ્લિફિકેશન આપવા માટે છેદમાં જે હોય એના વડે આખી બહુપદીને ગુણી નાખવાની। છેદમાં શું છે અત્યારે? 4, તો બધાને 4 વડે ગુણી નાખો તો 4x સ્ક્વેર ઓછા 4x છેદમાં 4 ઓછા 4 × 4। જો આ 4 4 ઉડી જાય તો આપણને જવાબ શું મળશે? 4x સ્ક્વેર ઓછા, અહીંયા 4 4 જતા રહ્યા એટલે શું વધ્યું? ખાલી x અને ઓછા 4। તો મિત્રો, આ જવાબ થયો છે ને, સિમ્પલ। એટલે આપણે આવી રીતના સૂત્ર મૂકી અને એક્ઝામ્પલ ગણવાની ટ્રાય કરશું। ફરીથી છે √2 અને 1/3। શું આવશે? ફરીથી પહેલાં ગણી લઈએ આલ્ફા પ્લસ બીટા બરાબર √2 અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 1/3। શું હતું સૂત્ર આપણું? એક્સ સ્ક્વેર ઓછા આલ્ફા પ્લસ બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, બંને વસ્તુ બ્રેકેટની અંદર મૂકી દો તો બ્રેકેટની અંદર એક્સ સ્ક્વેર એમનો એમ રહેશે, આલ્ફા પ્લસ બીટાના બદલે બ્રેકેટમાં શું મૂકવાનું છે? √2, બ્રેકેટની બહાર શું છે? એક્સ પ્લસ આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત છે 1/3। આટલી વસ્તુ આપણને મળી। હવે બ્રેકેટને ખોલી નાખીએ, એક્સ સ્ક્વેર ઓછા √2x વત્તા 1/3। અહીં તો કંઈ નિશાનીમાં ચેન્જ થશે નહીં કારણ કે અંદર પ્લસ જ છે। હવે જો છેદમાં શું છે? 3, તો 3 વડે આપણે આખી બહુપદીને ગુણી નાખીએ। 3 વડે આખી બહુપદીને આપણે ગુણશું એટલે શું મળશે? 3x સ્ક્વેર ઓછા 3√2x વત્તા 3 × 3 અને છેદમાં પણ 3। હવે આ 3 3 ઉડી જશે એટલે 3x સ્ક્વેર ઓછા 3√2x વત્તા કાંઈ નથી તો જવાબ આવશે 1। તો મિત્રો, આજે આપણને મળી એ બહુપદી મળી। આ રીતના તમે ટ્રાય કરજો, આ બહુ જ સરળ રીત છે અને એના કારણે તમારે કોઈ ભૂલ પણ નહીં પડે જો ખાલી ફક્ત સૂત્ર તમને યાદ રહી ગયું તો। આલ્ફા પ્લસ બીટા નવા એક્ઝામ્પલમાં શું મળશે? 0, અને આલ્ફા ઇન્ટુ બીટા શું મળશે તમને? √5। શું છે આપણી જોડે સૂત્ર? સૂત્ર છે એક્સ સ્ક્વેર ઓછા આલ્ફા પ્લસ બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, બંનેની અંદર કિંમત મૂકી દો, એક્સ સ્ક્વેર એમના એમ ઓછા આલ્ફા પ્લસ બીટાના બદલે કેટલા મૂકવાના છે? 0, એક્સ વત્તા આલ્ફા પ્લસ બીટા આલ્ફા ઇન્ટુ બીટાના બદલે મૂકવાના છે √5। કોઈ પણ જોડે 0નો ગુણાકાર શું મળે મિત્રો? તમને 0 જ મળે। તો એક્સ સ્ક્વેર એમના એમ ઓછા, આ તો 0 જ થઈ જશે, તો ઓછા 0 વત્તા √5। હવે આગળ તમે જોઈ લો, 0 તો એમને નીકળી જાય છે, એક્સ સ્ક્વેર વત્તા √5, કેમ? કારણ કે 0 છે નહીં અને √5ની નિશાની લઈને આગળ આવશે। તો મિત્રો, આ તમને મળી એ બહુપદી મળી અને જવાબ મળ્યો। મિત્રો, આશા રાખું છું તમને આની અંદર ખ્યાલ આવી ગયો હશે। સ્વાધ્યાય 1.2ની અંદર બાકીના જે આગળના દાખલા છે, 3 દાખલા બાકી છે, એ પણ આ જ રીતના છે, તો ગણવાની ટ્રાય કરજો અને જાતે એનો ઉકેલ મેળવજો।
આગળ જોઈએ તો આપણને પરીક્ષાની અંદર ઘણી વખત ટ્વિસ્ટ કરેલા એક્ઝામ્પલ પૂછાતા હોય છે. એવો જ એક એક્ઝામ્પલ જોઈએ તો આપણને એવું કીધું છે કે એવી દ્વિઘાત બહુપદી શોધો કે જેના શૂન્યો 3+√2 અને 3-√2 હોય. મિત્રો આ વખતે આપણને શૂન્યો આપેલા છે. ધ્યાન રાખો, શૂન્યનો ગુણાકાર કે શૂન્યનો સરવાળો આપેલો નથી. તો પહેલાં શું લખી નાખશું આપણે? આલ્ફા બરાબર છે 3+√2 અને બીટા બરાબર છે 3-√2. હવે આપણે શું કરવાનું? તો સૌથી પહેલાં એનો શોધવાનો સરવાળો અને એનો શોધવાનો ગુણાકાર. તો સરવાળો શોધી નાખો આપણે. આલ્ફા પ્લસ બીટા બરાબર 3+√2 પ્લસ 3-√2. ઉડી જશે. કેમ ઉડી જશે? કારણ કે બંને પ્લસ માઇનસ છે એટલા માટે. 3 અને 3 6. આલ્ફા પ્લસ બીટા આપણને શું મળ્યા? 6 મળ્યા. હવે ગુણાકાર શોધી નાખો. આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 3+√2 ગુણ્યા 3-√2. આ તમને યાદ હોય ને તો મિત્રો સૂત્ર છે a પ્લસ બી અને a માઇનસ બી. જો કદાચ ન ખબર હોય તો આપણે એમને ગુણાકાર કરીએ. 3 તરી 9 માઇનસ. કેમ? કારણ કે આ માઇનસ છે એટલે 3√2. આ પ્લસ છે તો અહીંયા પ્લસ, ફરીથી અહીંયા 3√2 અને √2 અને √2 નો ગુણાકાર 2. તો જો આ પ્લસ માઇનસ ઉડી જશે, ફરીથી 9માંથી 2 જાય તો મળશે 7. તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું મળ્યા તમને? 7. આ સૂત્ર તમને જે કહેતો હતો એ સૂત્ર શું છે? તો a પ્લસ બી અને a માઇનસ બી. a પ્લસ બી ઇન્ટુ a માઇનસ બી બરાબર a સ્ક્વેર ઓછા બી સ્ક્વેર. આ સૂત્ર છે. હવે એની કિંમત શું મળે? તો 3નો સ્ક્વેર ઓછા બીની કિંમત મળે √2નો સ્ક્વેર. 3નો સ્ક્વેર 9 અને √2નો સ્ક્વેર 2 એટલે કે 7. આવી રીતના તમને મળે. પણ ન ખબર હોય તો આવી રીતના પણ ચાલે. હવે આપણને બે વસ્તુ મળી ગઈ. આલ્ફા પ્લસ બીટા બરાબર 6, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 7. થઈ ગયો. ઓલો જૂનો દાખલો હતો એ. કઈ રીતના જૂનો દાખલો આપણે કરતા હતા? જૂનો દાખલો આપણે એવી રીતના કરતા હતા. x સ્ક્વેર ઓછા આલ્ફા પ્લસ બીટા એક્સ પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા. બેની કિંમત આપણી આગળ છે. આની કિંમત છે 6, આની કિંમત છે 7. મૂકી દો બ્રેકેટની અંદર. x સ્ક્વેર ઓછા 6x વત્તા બ્રેકેટની અંદર 7. જો આ પ્લસ છે પણ તોય આપણે બ્રેકેટની અંદર રાખ્યા. કેમ બ્રેકેટની અંદર આપણે રાખીએ છીએ? કારણ કે ભૂલ ન પડે એટલા માટે. તો x સ્ક્વેર ઓછા 6 જોડે xનો ગુણાકાર 6x વત્તા 7. તો મિત્રો આ આપણને જવાબ મળી ગયો કે જે આપણે બહુપદી શોધવાની કીધી હતી એ. સિમ્પલ જ છે. કદાચ તમે રકમ સરખી રીતના વાંચો તો પણ તમને આગળ ખ્યાલ આવી જાય. હવે આગળ જોવાનું છે મિત્રો આપણે બહુપદીના ભાગાકાર. બહુપદીના ભાગાકાર જોઈએ એની પહેલાં થોડીક વસ્તુ ક્લિયર કરી લઈએ. તો કઈ કઈ વસ્તુ આપણે ક્લિયર કરવાની છે? તો એક આપણને બહુપદીની અંદર ગુણાકાર આવડવો જોઈએ. ધારો કે આપણને આ બે બહુપદી આપેલી છે, x-2 અને x સ્ક્વેર ઓછા 3x. હવે આ બંનેનો ગુણાકાર કઈ રીતના થાય? તો મિત્રો આનો ગુણાકાર પહેલાં x સ્ક્વેર જોડે અને પછી આનો ગુણાકાર 3x જોડે, પછી ફરીથી 2નો ગુણાકાર x સ્ક્વેર જોડે અને 2નો ગુણાકાર 3x જોડે. આ એક વસ્તુ યાદ રાખજો. આવી રીતના આ વસ્તુ કદાચ તમને નહીં ખબર હોય તો બહુપદીના ભાગાકારની અંદર ચોક્કસ લોચા પડશે. કરી જોઈએ ગુણાકાર. તો xનો ગુણાકાર x સ્ક્વેર જોડે. અહીંયા કેટલી ઘાત છે? 1 જ છે. અહીંયા કેટલી ઘાત છે? 2 છે. તો જવાબમાં મળશે xની 3 ઘાત. આ શેનો જવાબ મળ્યો? ફક્ત આનો. હવે આ માઇનસ છે, આ પ્લસ છે, તો ગુણાકારની અંદર આવે માઇનસ. મિત્રો આ શબ્દની અંદર ધ્યાન આપજો. કદી તમારે ભાગાકારની અંદર ભૂલ નહીં પડે. xનો ગુણાકાર x સ્ક્વેર જોડે આવ્યો xની 3 ઘાત. આ પ્લસ છે ને માઇનસ. આપણને ખબર છે પ્લસ અને માઇનસનો ગુણાકાર થાય તો માઇનસ મળે. તો અહીંયા માઇનસ લખી નાખ્યા. 3x અને xનો ગુણાકાર ફરીથી 3xનો વર્ગ. મિત્રો એક ઘાત વધારીએ છીએ. જો અહીંયા 1 જ છે, અહીંયા 1 છે, તો ઘાતનો શું કર્યો આપણે? સરવાળો. અહીંયા 2 હતી, અહીંયા 1 હતી, તો શું કર્યો? ઘાતનો સરવાળો. x જોડે પતી ગયો આખો કૌંસ. હવે -2 જોડે, તો માઇનસ છે એટલે માઇનસ લખી નાખ્યા અહીંયા. હવે 2 જોડે x વર્ગનો ગુણાકાર, તો 2xનો વર્ગ માઇનસ અને માઇનસ માઇનસ શું થાય? પ્લસ. તો 2 અને 3નો ગુણાકાર 2 તરી 6, પણ જોડે શું છે? x. તો મિત્રો આ જો તમને ખબર પડી ગઈ તો બહુપદીના ભાગાકારની અંદર કદી તમારે લોચા પડશે નહીં. આશા રાખું છું તમે આને સમજ્યા હશો. બીજી એક વસ્તુ આપણને કદાચ બહુપદી જો આવી રીતના આપેલી હોય x વત્તા 6x વત્તા 5xનો વર્ગ, તો આની અંદર ભાગાકાર કરતાં પહેલાં સૌપ્રથમ આપણે એને પ્રમાણિત સ્વરૂપમાં લખી નાખશું. પ્રમાણિત સ્વરૂપ એટલે ઉતરતા ક્રમની અંદર લખી નાખવાની 5xનો વર્ગ વત્તા 6x વત્તા 1. જો કદાચ બીજી વસ્તુ જોઈએ તો કદાચ તમને આવું આપેલું હોય
હવે આની અંદર જુઓ 5 આપેલા છે, 8x નો વર્ગ આપેલો છે, 8x નો ઘન આપેલો છે. ઉતરતા ક્રમમાં લખો તો પહેલાં 8x નો ઘન આવશે, 8x ના ઘન પછી શું આવશે તો 8x નો વર્ગ આવશે. 8x ના વર્ગ પછી ખરેખર આવવો જોઈએ કોઈ પણ x, એટલે કે અહીંયા વત્તા લખો કે ઓછા લખો, અહીંયા x આવવો જ જોઈએ અને છેલ્લે 5 આવવા જોઈએ. પણ x તો આપણે મૂકી શકીએ નહીં. કેમ? કારણ કે આપણે જાતે તો સુધારા વધારા કરી શકીએ નહીં. તો એટલે આપણે લખશું 0x, મતલબ કે 0 જોડે x ગુણાય તો એનો જવાબ શું થઈ જાય? 0 જ થઈ જાય. પણ આપણે ઉતરતા ક્રમમાં રાખવાનું છે એટલા માટે અહીંયા 8x નો ઘન, 8x નો વર્ગ, 0x અને 5. એટલે જ્યારે આપણને ક્રમ વાઇઝ ના આપેલું હોય ત્યારે તમે 0 વાળું પદ એડ કરી દેજો. તો મિત્રો એક એક્ઝામ્પલ જોઈએ આપણે ભાગાકારનો. બહુ સિમ્પલ એક્ઝામ્પલ છે. હવે 9મા ધોરણની અંદર પણ આપણે શીખી ગયા છીએ. તો ભાગાકાર આવી રીતના થાય, બધાને ખબર છે આપણને. પહેલાં જોઈ લેવાનું આપણને આ ઉતરતા ક્રમમાં છે 2, 1 અને 0 આ છે, તો એને લખી નાખવાનું અંદર 2x નો વર્ગ વત્તા 3x વત્તા 1. ખ્યાલ આવી ગયો એટલે સુધી. હવે કોના વડે ભાગવાના છે? x વત્તા 2, અને આપણે લખી નાખવાના 12. આટલી વસ્તુ કરી. હવે તમારે ખ્યાલ રાખવાનો ફક્ત પહેલા પદનો. શું છે પહેલું પદ? x. હવે આની અંદર આપણે x નો વર્ગ લાવવો હોય તો કેટલા વડે ગુણવા પડે? 1 વડે ગુણવા પડે. x અને x નો ગુણાકાર થાય તો શું મળે? x નો વર્ગ. પણ હજુ આપણે અહીંયા 2 ખૂટે છે, તો અહીંયા કેટલા મૂકશું આપણે? 2. હવે જો x નો 2x જોડે ગુણાકાર, x નો x જોડે ગુણાકાર x નો વર્ગ અને x નો 2 જોડે ગુણાકાર 2. ખ્યાલ આવ્યો મિત્રો? હવે પ્લસ છે, અહીંયા પ્લસ છે, તો અહીંયા આપણે લખશું પ્લસ 2 જોડે 2 નો ગુણાકાર 4 અને અહીંયા x તો છે જ. આશા રાખું છું ખ્યાલ આવતો હશે તમને. ફરીથી એક વખત આપણે આ કરીએ જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ પણ ભૂલ આની અંદર ના પડે. પહેલાં તમારે પહેલું પદ જોવાનું છે અને આ પહેલું પદ જોવાનું છે, એનો જ ખ્યાલ રાખવાનો, એને જ 0 કરવાની ટ્રાય કરવાની. આગળના પદ બધા ભૂલી જવાના. પાછળ ઓટોમેટિક સેટિંગ ઓટોમેટિક થતું આવશે. x નો સ્ક્વેર છે, અહીંયા છે x ની 1 ઘાત, મતલબ આપણે 1 ઘાત ખૂટે છે તો કેટલી ઘાત લખી? 1 ઘાત લખી નાખી. અહીંયા છે 2, અહીંયા છે 1, 1 દુ દુ થાય તો આપણે અહીંયા 2 ગુણી નાખ્યા એટલે અહીંયા થઈ ગયા x નો 2 જોડે ગુણાકાર 2, x નો x જોડે ગુણાકાર x નો સ્ક્વેર, પ્લસ છે, અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ 2 દુ 4 અને x. હવે અહીંયા શું થાય? બાદ બાકી ભાગાકારની અંદર, એ તો ખબર જ છે આપણને. 2x નો સ્ક્વેર અને 2x નો સ્ક્વેર શું થઈ જાય? 0. મિત્રો મોટે ભાગે આ પહેલું પદ આપણે 0 થાય એવી રીતના સેટિંગ કરવાનું છે. હવે 3x માંથી 4x જાય તો 3 માંથી 4 જાય તો x મળે, પણ મોટાની નિશાની કેવા x મળે? માઇનસ વત્તા 1 ઉપરથી આપણે ઉતાર્યા છે. હવે જો અહીંયા x છે ને અહીંયા x છે, મતલબ આપણે xને વધારાના લાવવાની જરૂર નથી. તો શું કરશું? આપણે ફક્ત 1 વડે ગુણશું. પણ બીજી એક વસ્તુ જો અહીંયા માઇનસ છે ને તો આપણે અહીંયા માઇનસ મૂકી દઈએ અત્યારે. હવે x એકુ x, પણ કેવા x? માઇનસ x, અને 2 એકુ 2 પણ કેવા 2? માઇનસ 2. આટલું થઈ ગયું. શું કર્યું? ફરીથી જો અહીંયા 3 માંથી 4 ગયા તો માઇનસ x મળ્યા આપણને, ઉપરથી પ્લસ x નીચે ઉતાર્યા. અહીંયા માઇનસ છે તો આંખ બંધ કરીને અહીંયા માઇનસ મૂકી દીધા આપણે. x જોડે 1 નો ગુણાકાર માઇનસ x અને 2 જોડે 1 નો ગુણાકાર માઇનસ 2. હવે શું થાય? એ નિશાની ચેન્જ થઈ જાય. ફરીથી x જોડે x થાય 0, 1 પ્લસ છે અને 2 પ્લસ છે તો એનો જવાબ આવે 3. તો મિત્રો આ આપણને મળી શેષ. અને શું કહેવાશે? ભાજક. અને શું કહેવાશે? ભાગફળ. તો મિત્રો તમને ખ્યાલ આવતો હશે. આ જ રીતના આપણે આગળ કોઈ પણ ભાગાકારના દાખલા કરવાના છે. વધારે ડિટેલની અંદર આપણે ફરીથી નવા લેક્ચરની અંદર જ્યારે જોશું ત્યારે આગળ ડિટેલની અંદર દાખલા જોશું. હજુ અહીંયા માઇનસવાળા દાખલા આપણે લીધા નથી, અહીં પણ માઇનસવાળા લીધા નથી. પ્લસમાં અહીંયા આપણે જોયું હતું હમણાં કે જે 0 મૂકવો પડે, અથવા તો અહીંયા જોયું હતું પ્રમાણિત સ્વરૂપમાં લેવું પડે, એ દાખલા પણ હજુ આપણે જોયા નથી. તો આની અંદર પ્રેક્ટિસ કરજો ખાસ. ચોપડીની અંદર ઘણા એક્ઝામ્પલ આવા સિમ્પલ આપેલા છે, અથવા તો 9મા ધોરણની અંદર જે ચોપડી હશે તમારી જોડે એમાંથી પ્રેક્ટિસ કરવાની ટ્રાય કરજો.